અમરનગરની પેઢી પેઢી માથે એમ કહેવાય અટાણે પાછો મારી પાવાની દેવીએ પાવો બનાવ્યો. કારણ કે બાપ જ્યારે જ્યારે કોઈ વસ્તી દુખી હોય અને કોઈ બાળકો જ્યારે હાથ કરતો હોય ત્યારે માં પાવાની દેવી આવે આવે ને આવે. કારણ કે ગરીબી રાખો ને દેવી કેમ ન આવે? ગરીબી વાલી છે. અટાણે મારા બાપ વેલાની દેવી, બાપ વેલા ભગતની દેવી, દાદા વેલાના ભગવા ભેખની દેવી. ભગવો ભેખ પહેરી સાધુડાની જમાતમાં હાલી નીકળ્યા હતા. એમ નામ દેવી નથી મળી, સાધુડાની જમાતમાં હાલી નીકળ્યા હતા. ક્યાં જાય દુઃખની વાતો કેને કે મારા બાપની દેવી આ સમાયા સો ઘડ્યું મારા બાપા વેલાની મુસતી મનો જુગે જુગનો મારો ભાગ્યો લખડાનો હાર લપાનિયાનો હશાડી મારો હાર આ વસ્તીના ભાઈની માઇલ પર નબળું પાડ્યું હોય તો મને આરાનો હથવારો હવ કરે. હાલો મામા પણ નબળી વસ્તી આવી હોય ને એનું દેવી સિવાય કોણ હોય ભાઈ? એનું જગતમાં દેવી સિવાય કોઈ ધણી ન હોય. મારા બાપ વેલડાની દેવીને કીધું તું આય મારા બાપ થોબણની દેવી આવડી અમારા બાપ બાગુડાની વસ્તી રહી ને નબળ વસ્તી છે. મારા આંધળા પારવડા છે. આ જગતની માઇલમાં ક્યાં જાય દુઃખની વાત કે નહીં? કાલ જગતની માઇલ પર રખડતા હતા ને જગત કહેતા હતા દેવી દેવી ના જાપ જપ દેવી જગત અમને મહા મારી પાવાની દેવી કોઈ જગત અમને જ્યારે એમ કેને કે દેવીના દર્શન ક્યારે કરવા છે? હવે જગતમાં તો ઘણી દેવીઓના દર્શન કર્યા પણ તમારે ક્યારે કરાવવા છે દેવી દર્શન? આવું હો તો બોલે હો. કારણ કે જગતમાં જ્યારે કોઈ આવો વેણ કાઢે અંદરો અંદર એનો રુધિયો રોગો હોય, એનો આત્મો રોગો હોય. મારા બાપ વેલડાની દેવી ઓશિયાળા રેવા દીધી નહીં મારી માવાની દેવી ઓસસીને ઓશિયાળા થવા દીધી નહીં મારી ઓશિયાળા મેં તારા સાહેબ મંખ્યાના નથી અને લાલચ કરો તો દેવી ની કરજો, ઓરતો કરો તો દેવી નો કરજો. માનો ઓરતો નો કરતા કે મારી વસ્તી અમરનગર ની જગ્યાની માલપા આ મારી બાગુડાની વસ્તી કદાચ મારી પાળી દેતી હોય. જગત કોઈ બાવડા નથી ચાલતા પણ હાલો પાવાની દેવી હું વેલાની દેવી આપણે આ જગ્યાની માલપા જૂની જગ્યા માથે મારા બાપ વેલા એટલે ગૂગલ નો કાઠ્યો દીધો તને હાલ હાલ મારા તલકિયા હાલ ને મારી જગ્યા મારા સાહિબિયા એ મને બાબાજી દીવી ને મને
મારી વસતી મને ગરીબી વાલી લાગી મારી બાવાજી દીવી તારી સિવાય મને દીવી નહીં હાકી મારા બાપ મે લાગી દીવી મારા બાપ તો બની દીવી ક્યાં ગઈ મારા બાપ બધાઈ પાવાની દેવીને ટપરો મારો આ સોખડીએ આ સમયે કદાચ જો બોલતો પાવો ન બોલાવી તમને આમાં કને જગ્યાની માલપા તો મારા બાપ વેરડાની દેવીને કોઈ પડી જાય મારા સાહિત્ય મારા જનકિયા એક દી મેં અસલની બોલી બતાવી તમે અસલનો આ મદાન મારી બોલી પાળી દેજે એ મને પડમાં પડતી મૂકી મને જાતો નહીં મારી ના કે વસ્તી ભાગેડું બન ભો ને પટિયાર દેવીના દીકરા દેવી એના બાવડા ચાલ્યા છે અસલની બોલી બતાવી છે મારા સાહિત્યા મારા જનક્યા મારી બોલી માથે રહી ગયો એ આજકાલની માલપા અમારો ગરીબનો પાવો છો અમાર નગરની જગ્યાની માલપા મારી ગરીબની ઝૂંપડી મારા બાપ બાઘોડાની ગરીબની ઝૂંપડી છે મારી ગરીબની ઝૂંપડી તને વાલી લાગી મારી વસતી પાસે નથી માયાનું જોર નથી દાદા ભાઈઓ ના જોર કોઈને માયાના જોર કોઈને લાકડીના બળો હોય આવડી આ વસ્તુ તો કેસ મને સાંભળ નથી માયાના જોર નથી લાકડીના બળ નથી દાદા ભાઈઓના બળ અમે તો રોધારા મારી અમે તો નરધનિયા માણા તલમતી બજાય નહીં તને ઓળખી ઓળખાય નહીં એ મારા બાપ વેલાજી તીરી મારા દાદા વેલાજી તીરી મારી પાવાની ગમે એટલી ભક્તિ કરી ધર્મની ગતિને ન ઓળખાય ભાઈ કોઈ એવો હિલ્લો જાગી જાય ને કોઈ પેઢીની માલપા કોઈ એવો હિલ્લો બી હોય દેવીનો વાલાજ આવ્યો હોય દેવી રૂઠી ગઈ હોય તો દેવીને એમ બનાવે અને આ દેવીને કોઈ ઓળખ્યું નથી કોઈ એને ઓળખવાનું નથી ભાઈ પાવાગઢ ધામ પાવાગઢની માલપા સાપાનગરની માલપા પતઈ રાજા કહેતા બાળો રાજા મારી પાવાની દેવીનો અટાણે જેમ 100 મહિનાનો બાળો જેમ સાહિલ્યો મારી પાવાની દેવીનું બાવડું ચાલ્યું છે ને મારા સાહિલ્ય તારું બાવડું જો રેઢું મૂકી દઉં ને તો જગતની માલપા મને વેલાની દેવીને કોઈ પડી જાય
હારી જા જા મારી નાતા સુખનું નથી આ દુઃખનું આહુડા છે જગતની માલબા આ વેદના છે જોવો છો ને બાપ કે ધર્મ વિના શું થાય દેવી વિના શું થાય આ વસ્તીના આંખમાં આહુડા છે મારી નાતની આંખમાં પણ આહુડા શું એ બધી વસ્તુ વિના જીવાય પણ દેવી વિના નથી રહેવાતું ચાલો બાપા દેવી વિના નથી રહેવાતો જલાવો આજલા વર્ષોથી બની દેવી વિના મારા વડવા દેવી દેવી ના લાભ જપતા જપતા વયા ગયા વરના દેવી ના લાભ જપતા જપતા મારા બાપ વેલડાએ જેમ ભગવો ફેરી લીધો તો એમ મારા બાપ થોભણ દાદો બાગુડો એમ કહેવાય દેવીના નામનો ભગ ફેર્યો તો આય વાંધો ને મળે અમારાથી દીઠી જાતી નહીં મારા બસલા મારા ઉઘાડા બસલા મારા બાગુડાનો મારો કાસો નિભાડો મારો કાસો વાડો મને તું મારાથી ઉઠી જાય તો તને કોણ મનાવશે હોમીડા માંગણ જેવો કદાચ જગતમાં હોય ને તો મારી પાવાની દેવીને મનાવે સાપા નગરના શોકની માઇલ પર પાવાની દેવીનો એમ કહેવાય બાળો રાજા પતાઈ રાજા પડદે વાતો કરે દેવી મારી પાવાની દેવી હો પતિ રાજાએ કીધું કે માં અરે મારી પાવાની દેવી મારી પડદે વાતો તો બહુ કરી મને બાળા રાજાને મને પતિ રાજાની એકવાર સન્મુખ દર્શન હઠે ભરાણો પતિ રાજા હઠે ભરાણો એ જગતમાં પાવાજી દેવીને કેવા મળે મારી પાવાજી દેવી મને આપે મને દર્શન દે મને આપે મને દર્શન દે નમસ્તે બેટા આ તારી બાળ હઠ મૂકી દે બાળ હઠ સ્ત્રી હઠ જોગી હઠ આ મૂકી દે બેટા તું મને નહીં ઓળખ કે માં હું તને ન ઓળખું હા મારા બાળા મારા બધાય તું મને નહીં ઓળખ ના માં બીજી વાત ખોટી પડે અરે મને દર્શન તો દેવા જ પડાયો પતાઈ રાજાએ બહુ કીધું પાવાની દેવી ને પાવાની દેવી વસન આપ્યું જા મારા પતાઈ રાજા હું આવીશ પાવાની દેવી તારી હામી આહુ મહિનાના નવલા નોરતા આવે નવલા નોરતાની માલપા અને સાપાનગર શોકની માલપા ગરબી નવલા જોગણીઓ જ્યાં રમવા આવે ત્યાં હું પાવાની દેવી પણ રમવા આવીશ મને ઓળખી લેજે હો દીકરા પણ હાબાળ મારા પતાઈ રાજા મારી પાવાની દેવીની એક વાત છે હું માં બોલ ને હા ભલે ને મારા દીકરા મને લડાઈ દેવી વાત હા ભલે ને એ જેથી હું પાવાની દેવી સાપાનગરમાં આવું તું જેથી સાપાનગરમાં આવું તેની મારા બાળા રાજા હાંભાળ તેથી મધરો દારૂડો નો પીતો આ મધરો દારૂડો છો ને
તારું વ્યસન છે ને? પણ દારૂડો નો પીતો નકર તું મને નહીં ઓળે દીકરા સાંભળ. બાબાની દેવીએ કીધું કાઈ વાંધો નહીં બાબા, આટલું કઈ બાબાની દેવીને પાછી ઓળખી ક્યાં જાય? કુંભાર વાડે ગયો. કુંભારને કીધું કુંભાર આહુ મહિનાના નવના નોરતા આવે છે, મને ગરબો બનાવી દે. મારા નવલા નોરતાની માલ પર મારે ગરબે રમવા જવું છે. બોલો કુંભાર તો વેઠ્યો નહીં કે આ કોણ છે. કાઈ વાંધો ન મળે, ગરબો બનાવી દઈશ. અને ઈ ગરબો બનાવ્યો જ્યારે દેવીના નામનો ભલામણા ગરબો બન્યો એમાં કઈ ખામી હોય? અને ઈ ગરબો બન્યો ને ઈ ગરબો જ્યાં બન્યો તો આખો સોનાનો ગરબો. ઓલા કુંભારના મનની માલપા એમ કહેવાય લાલચ જાગી. મારી બાબાજી દેવી એ બોલા કુંભાર પાસે ગરબો લેવા હાલી નીકળી. ગરબો લેવા હાલી નીકળી. કુંભારને કહેશે કુંભાર એ મેં તને કાલ કીધું તું લાય મારો ગરબો. અરે માં ગરબો કેવો હતો? ગરબો બનાવવા બેઠો તો ગરબો તો ફાટી ગયો. નિભાડે મેલે તો ફાટી ગયો. મારે ગરબો બન્યો નહીં કે આ શું બોલે છે? આમાં કુંભારના મનની માલપા લાલચ જાગી. ઓલો ગરબો તો હોનાનો બની ગયો અને ભડકમાં મૂકી દીધો તો, તેજુરીમાં મૂકી દીધો. તેજુરી મારી પાવાની દેવી હરા ભાઈ કે જા કુંભાર આજથી તું જેટલા ગરબા બનાવીશ કદાચ નિભાડે મેલીશ ને તો ગરબો તારો કાસો ને કાસો રહે. મારી નાત ગરબો હોય ને એ કોઈ દી નિભાડે મેલે તો કોઈ દી પાકે નહીં. ગરબો કાસો જ હોય. અને આવી હો મારી પાવાની દેવી સાફાનગર શોકમાં સોલે શણગાર સજી. સોલે શણગાર સજી મારી પાવાની દેવીના પેદર મેરવા સાફાનગરમાં ઉતરી. અહીંયા રાજની માલપા પતઈ રાજા બાળો રાજા બેઠેલો અને રાજનો સિપાઈ, રાજનો કવાટ સિપાઈ એમ કહેવાય. એના પેટની માલપા મેલ ઈર્ષા અદેખાય અને પેટની માલપા મેલ કે પતઈ રાજાને એમ કહેવાય મધરો દારૂડો પરાહાણ પાયો. અને મધરો દારૂડો જ્યાં પતઈ રાજાને પાયો ને પતઈ રાજા તો એમ કહેવાય નશામાં હો. પતઈ રાજા કેવો સાફાનગરના શોકમાં આયો ગરીબી કોટવાલને કીધું, સિપાહીને કીધું કે હાલ મારો રથ તૈયાર કર, ઘોડા તૈયાર કરો. સાફાનગરની માલમાં મારે જવું છે. મારે ગરબે રમવા જવું છે, ગરબે જોવા જવું છે. અને પતઈ રાજા એમ કહેવાય હાલતા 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 સાફાનગરના શોકમાં જ્યાં ગરબી નાની નાની બાળાઓ ગરબી રમતી હતી ત્યાં જઈને ઉભો રહ્યો. તામારી પાવાની દેવી સોળે શણગાર સજી અને સુંદરીનું વેહ લઈને આવ્યો. સુંદરીનું સ્વરૂપ લઈને આવી. મારી પાવાની દેવીનું તેજ જોવો તો સાંધોનો સૂરજ ઝાંખો પડે છે. ઓલો પતઈ રાજા મારી બાબાજી દેવીને ઓળખ્યો નહીં. એ ભલે બેટા એ ઉભા રહી.
કારણ કે બા ખરેખર અટાણે ક્યાં સ્વરૂપમાં આવ્યા હોય એ કેને ખબર છે કોણ છે અને કોણ આવ્યા છે એ તો પૂછો આ વર્ષો વ્યા ગયા જનકભાઈ વર્ષોના વાળા વીતી ગયા અટાણે મારા બાપ વેલા ભણે મારા બાપ તો ભણ કદાચ આવ્યા છે અને કદાચ મારા બાપ આઘુ પણ આવ્યા છે કારણ કે અટાણે ની વસ્તી મારી પાવાની દેવીની મુઠ્ઠી જાય દેશે ને અને અટાણે હમણાં મારી પાવાની દેવી જમવા ઉતરશે પણ ભલામણા ભોયરમાં એના હાડક્યા હોય એને કેળાશ આવે ઈવી મારી વસતી મારી વસતી મારી બાબાની દેવી મારી ગરીબની ઝૂંપડી મારી ગરીબની મારી ગરીબની ઝૂંપડી આવી અમન નગરની જગત પણ બાપરો પોતે રાજા એમ કહેવાય ટૂંકમાં વાત કરી દઉં જાજી વાત લાંબી કરવી નથી માં પાવાની દેવી સુંદરીનો વેહ લઈને આવ્યા સોળે સરદાર સજી ગરબે રમે છે તા એમ કહેવાય પોતે રાજા નશામાં બેઠેલા નશો વસ્તુ એક મિત્રો સમજ્યા જેવો દાખલો છે નાના મોટે મોટી વાત કરું છું આજે મધુરા દારૂડાનો જે નશો કરે છે ને ભાઈ એ નો કરાય ભાઈ કારણ કે નો ભાઈઓના નો દેવીના ઘરના પ્રેમિક ભાવના ક્યાંય ના નથી ભાઈ એવા દાખલા છે કારણ કે બાપ દારૂનો નશો ન રખાય અને જો નશો કરવો હોય ને હું તો એ કહું છું કે નશો કરજો પણ દારૂનો નહીં દેવીની ભક્તિનો નશો કરજો દેવીના નામનો નશો કરજો એની ભક્તિનો નશો કરજો હા એ તો જમજમ દેનારી જનેતા છે ભાઈ આ લાવરા તેતરાનો ઘેરો કુંદડી ઘોણે અમરનગરની જગ્યા માથે આયના બસલા છે અને અટાણે એને હાંભરે હો એમના માતાશ્રી પધાર્યા છે મંજુબેન મારે જન્મ દીધે એ મને તારી યાદ આવે મારે આજ પાપને તારી યાદ આવે એ મારે પાપને પાણી પડાવે મારી જન્મની દે મારી માં
કારણ કે બાપ આ દેવી હાટું થઈને વસ્તી હાટું થઈને ભાઈ ભલે સ્ત્રીની એક જાત હતા અમારે મંજુબા સ્ત્રીની એક જાત હતા પણ આટલા વર્ષો વયા જતા ને ભાઈ પણ નાના નાના બસલાને મૂકી અને વયા ગયા છે કે દાન કે જગ આખું તોલું તારે તોલે કોઈ ના આવે કે દાન કે જગ આખું તોલું તારે તોલે કોઈ ના આવે મારી મને તારી યાદ મીઠા મધુ ને मीठा मधुर मीठा इतनी मीठी से मोरी मातरे जननी जोड़ सकी नहीं બસલા બધા નાના નાના હતા ને ભાઈ એટલે એને મૂકીને વહી ગઈ છે એટલે સાંભળે છે ભાઈ શું જવા અટાણે એટલે રોવે છે કે ભાઈ હવે બધા શાંતિ રાખો અને બધા સાના રહી જાઓ હવે શાંતિ રાખો મારો બાપ બધા સાના રહી જાઓ અટાણે તો દેવીના નામની ભક્તિ કરવાની અને ભલામણા કેટલા વર્ષો પછી આ દેવી આ ધણી બની છે અને આપ્યા ગરીબની ઝૂંપડી આવી છે એટલે માસ અને બાપ કેમ એમ તો માસ ઈ જન્મ દેનારી છે આ કુળની દેવી છે માં ઈ માં છે ચલા મામા એમ આપણે હાવ આ દેવીને હાથ પાડી અને કહી છે કે માં એ ભલે એની જન્મ દેનારી અટાણે નથી પણ અટાણે તું જીવન દેનારી છો તું એની લાજ રાખજે અને તું આ બસલાનો ધણી રહી જાય એટલે બધાય મારી હારી બધાય બે હાથ દુસા કરી અને ભાવથી અને પ્રેમથી જય બોલી એ મારી કોલી આ બસલાની કે બેટા
આજ કદાચ મારી બાગોડાની વસ્તી અમર નગરની જગ્યામાં હાથ કરે અને હું પાવાની દેવી આ જગ્યાની માઇલ પર તો હોનાના રમકડે નો રમાડું તો મારા બાપ વેલિયાની દેવીને ખોટ પડી જાય ખોટ પડી જાય ખોટ પડી જાય